like a Hellcat. One more time, exponential function. तो कोई भी positive number, any positive number can be written as a raised to x form, where x is an exponent and a is called base. Like તમને આવું આપેલું હોય કે √7, તો √7 ને તમે આવી રીતે લખી શકો 7 raised to 1/2. તો આ 7 જે છે એને બેઝ કહેવાય અને આ 1/2 જે છે એને એક્સપોનન્ટ કહેવાય. અને અહીંયા સામેની સાઈડ પર જે હોય એ પોઝિટિવ નંબર હોવો જોઈએ. આપણે પોઝિટિવ નંબરની જ વાત કરીએ છીએ. તો એની positive number can be written as a raised to x, where a is called base and x is called exponent. પણ અહીંયા કન્ડિશન એવી છે કે આ જે a ની વેલ્યુ છે એ ગ્રેટર દેન 1 હોવી જોઈએ અને a જે છે એ નોટ ઇક્વલ ટુ 1 હોવું જોઈએ. ઓકે, કેમ a ની વેલ્યુ નોટ ઇક્વલ ટુ 1? કારણ કે અહીંયા જો a ની જગ્યાએ 1 કરી નાખીએ આપણે તો 1 raised to x. હવે 1 raised to x એટલે આ નંબર કોઈ દિવસ ચેન્જ થશે જ નહીં. આ નંબર કોઈ દિવસ ચેન્જ થશે જ નહીં. 1 raised to તમે એનીથિંગ કરો તો એ 1 જ રહે. એટલે અહીંયા ઇન શોર્ટ n is equal to 1 જ થઈ ગયું. એ કોઈ દિવસ બદલાવાનો છે જ નહીં અગર a ની વેલ્યુ 1 લઈશું તો. હવે આનું આ જે એક્સપોનેન્શિયલ નોટેશન છે એ એક્સપોનેન્શિયલ નોટેશનને આપણે લોગેરિધમ ફોર્મમાં લખી શકીએ. તો આના આ જ એક્સપોનેન્શિયલ ફંક્શન પછી હવે લોગેરિધમ ફંક્શન કે લોગેરિધમ ફંક્શનમાં શું હશે? તો આને અગર મારે લોગેરિધમ ફંક્શનમાં લખવું હોય તો હું કેવી રીતે લખી શકીશ? તો અગર n is equal to a raised to x છે, આપણે લોગેરિધમ ફોર્મમાં લખવું છે એટલે આવી રીતે લખાય. n is equal to a raised to x નું તમે આવું લખી શકો, log n to the base a is equal to x. ઓકે, અહીંયા કન્ડિશન શું આવશે? તો n ની વેલ્યુ ઓલવેઝ પોઝિટિવ હોવી જોઈએ. n ની વેલ્યુ કોઈ દિવસ નેગેટિવ ના થાય. જેમ અહીંયા આગળ આપણે ડિસ્કશન હતું કે આ પોઝિટિવ નંબર માટે જ છે. બાકી આ કન્ડિશન તો અપ્લાય થવાની જ છે કે a ની વેલ્યુ જે છે એ પોઝિટિવ હોવી જોઈએ અને a ની વેલ્યુ જે છે એ 1 ના હોવી જોઈએ. ઓકે, a is not equal to 1 and a is greater than 0. સોરી, અહીંયા આગળ એક નાની મિસ્ટેક થઈ ગઈ. આ a greater than 0 આવશે. ઓકે, એટલે અહીંયા આગળ આ જે લોગેરિધમ ફંક્શન છે એ ક્યાંથી આવ્યું? તો એક્સપોનેન્શિયલ ફંક્શન પરથી જ લોગેરિધમ ફંક્શન આવ્યું છે. આ એક્સપોનેન્ટ ફોર્મ છે. આ એક્સપોનેન્ટ ફોર્મને અગર લોગ ફોર્મમાં કન્વર્ટ કરવું હોય તો કેવી રીતે? તો સિમ્પલ છે, જે આનો બેઝ હશે એ લોગનો બેઝ બની જશે અને બેઝ કહેવાય. ઓકે, જે આનો બેઝ હશે એ લોગનો બેઝ બની જશે. ફોર એક્ઝામ્પલ, એક સિમ્પલ એક્ઝામ્પલ લઉં તો 2 raised to 3 is equal to 8 થાય, આપણને ખબર છે. તો આને લોગ ફોર્મમાં કન્વર્ટ કરવું હોય તો કેવી રીતે કરાય? જો n is equal to a raised to x હતું તો અહીંયા જે એક્સપોનેન્ટમાં જે હતું એના ઇક્વલ ટુ આન્સર આવશે. એટલે અહીંયા એક્સપોનેન્ટમાં 3 છે તો 3 ઇક્વલ ટુ આન્સર આવશે. શું 3 ઇક્વલ ટુ આન્સર આવશે? તો log 8 આન્સર આવશે. આની ઉપર log અપ્લાય કરી દેવાનું, આ જે એકલો નંબર છે એ. અને તમારે આના બેઝમાં શું લેવાનું છે? તો અહીંયા જે બેઝમાં છે એ આનો બેઝ બની જશે. એટલે log 8 with base 2 આવું રીડ થાય is equal to 3. આને રીડ કરવું હોય તો આને રીડ કેવી રીતે કરાશે? log n with base a. This is read as log n with base a is equal to x, like this. Let us discuss few questions. તો લાઈક ફર્સ્ટ વન સમ આવો છે, log 27 with base 81. આની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. ફાઇન્ડ આઉટ ધ વેલ્યુ ઓફ log 27 with base 81. તો તમારે વેલ્યુ ફાઇન્ડ છે, this is equal to x. હવે આને આપણે કન્વર્ટ કરીએ શેમાં? તો એક્સપોનેન્ટ ફંક્શનમાં. હવે log ફંક્શનમાંથી એક્સપોનેન્ટ ફંક્શનમાં જવું હોય તો કેવી રીતે? તમારે આ બે વસ્તુ જ કન્સિડરેશનમાં રાખવાનું છે. આનું ઊંધું લખું જ મારે આવું. તો કેવી રીતે થશે? તો આ જે બેઝ છે એ આનો બેઝ બની જશે
અને log ફંક્શન હટી જશે. તો અહીંયા આગળ શું થઈ જવાનું, આ 81 બેઝ છે એ આનો બેઝ બની જશે અને log ફંક્શન હટી જશે. તો we can say that 27 is equal to 81 raised to x આવી રીતે લખાય. ઓકે, અહીંયા સુધી કઈ કન્ફ્યુઝન? હવે આમાં આની ઉપરથી મારે આની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી છે, એટલે x ની વેલ્યુ તમારે શોધવાની છે. જે x ની વેલ્યુ હશે એ આની વેલ્યુ હશે log 27 બેઝ 81 ની. તો હવે કેવી રીતે? તો આ 27 છે, we can say that 27 એટલે 3 ક્યુબ લખાશે. તો 27 એટલે 3 ક્યુબ થશે, તો 3 ક્યુબ ઇઝ ઇક્વલ ટુ 81 એટલે આ 3 રેઝ ટુ 4 કહેવાય અને એનો પાવર x. હવે પાવરનો પાવર મલ્ટીપ્લાય થાય આપણને ખબર છે, તો શું થઈ ગયું, આ 3 ક્યુબ ઇઝ ઇક્વલ ટુ 3 રેઝ ટુ 4x થઈ ગયું. હવે અગર બેઝ ઇક્વલ હોય તો આઈ કેન કમ્પેર ધી એક્સપોનન્ટ, એટલે હું પાવર કમ્પેર કરી શકું. તો 4x ઇઝ ઇક્વલ ટુ 3, તો આની ઉપરથી મને x ની વેલ્યુ મળશે. x ની વેલ્યુ શું મળશે? તો 3/4, like this. Okay, suppose to next question is something like that, log 9 root 3 with base 1/3 આની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. તો સેમ પ્રોસિજર, લેટ્સ સે this is equals to x. હવે આ જે બેઝ છે એ આનો બેઝ બની જશે, એટલે તમારી જોડે શું આવશે, તો 9 root 3 is equal to 1/3 raised to x આવું આવશે. ઓકે, હવે અહીંયા આગળ 9 રૂટ 3, તો 9 મીન્સ 3 સ્ક્વેર કહેવાય અને રૂટ 3 મીન્સ 3 રેઝ ટુ 1/2 કહેવાય. અને આ 1/3 રેઝ ટુ x એટલે 3 રેઝ ટુ માઇનસ x કહેવાય. ઓકે, 1/3 છે એટલે. તો આ 3 રેઝ ટુ 2 પ્લસ 1/2 એટલે આ થયું 5/2 which is equal to 3 રેઝ ટુ માઇનસ x. હવે બેઝ ઇક્વલ છે એટલે કમ્પેર ધી પાવર, તો માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ 5/2. તો x ની વેલ્યુ મળશે -5/2, લાઈક ધીસ. ઓકે, Yes, sir. ચલો ભાઈ, નેક્સ્ટ ઇઝ log of 4 with base 2. તો આને સિમ્પ્લિફાય કરવું છે, એટલે ફર્સ્ટ ઓફ ઓલ લેટ્સ સે ધીસ ઇઝ ઇક્વલ ટુ x એન્ડ આટલું સોલ્વ કરીએ. તો અગર આને x કન્સિડર કરી લઈએ એટલે log 4 with base 2 is equal to x. તો સેમ આનો જે બેઝ છે આનો બેઝ બની જશે, એટલે 4 is equal to 2 raised to x થઈ જશે. તો 4 we can say that it is 2 square which is equal to 2 raised to x. હવે બેઝ ઇક્વલ છે એટલે પાવરને કમ્પેર કરો તો x is equal to 2 આન્સર. એટલે આટલાનો આન્સર આવ્યો 2. ઓકે, હવે આપણી જોડે ફોર્મેટ કેવું થઈ ગયું, તો હવે આપણી જોડે આવું થઈ ગયું log 2 with base 2 આનો આન્સર લાવવાનો છે. એટલે લેટ્સ સે ધીસ ઇઝ ઇક્વલ ટુ y, તો આ શું થઈ જવાનું, આનો જે બેઝ છે એ આનો બેઝ બની જવાનો, એટલે 2 ઇઝ ઇક્વલ ટુ 2 રેઝ ટુ y. તો 2 ઇઝ ઇક્વલ ટુ 2 રેઝ ટુ y છે, એટલે આ 2 છે સિમ્પલ, એની જગ્યાએ 2 રેઝ ટુ 1 લખવું તો ચાલે, એન્ડ ધીસ ઇઝ 2 રેઝ ટુ y. બેઝ ઇક્વલ છે એટલે પાવરને કમ્પેર કરો તો y ઇક્વલ ટુ 1, લાઈક ધીસ. એટલે ફાઇનલી આન્સર ઇઝ 1. Next is fundamental log identity. So fundamental log identity is something like this, કે a raised to log n with base a is equals to n. કહેવાનો મતલબ એવો છે કે અગર આ બેઝ અને log નો બેઝ બંને ઇક્વલ હોય તો આખું log ફંક્શન હટી જાય અને જે અહીંયા આન્સર હશે એ જ તમારો આન્સર થઈ જશે. ફોર એક્ઝામ્પલ, લેટ્સ સે આવું આપેલું હોય 2 raised to log 7 with base 2, તો આન્સર ઇઝ ઇક્વલ ટુ 7. 3/2 પણ થઈ શકે કે 3/2 raised to log 5/2 with base 3/2 આ ટાઈપનું આપેલું હોય તો આનો આન્સર 5/2 થઈ જશે. આ બંને બેઝ ઇક્વલ હોય તો આખું log ફંક્શન હટી જશે અને આન્સર આ આવી જશે. Okay, there are few some other properties also, તો એ પણ ડિસ્કસ કરી લઈએ.
The properties are something like this. First one property, log n with base n is equal to 1. એટલે તમને આવું આપ્યું હોય કે log 3 with base 3 તો it is equals to 1 થઈ જશે. For example, previous question અહીંયા જો આની value log 2 with base 2 તો આને સિમ્પ્લિફાય કર્યું તો શું આવ્યું? 1 જ આવ્યું હે ને. એટલે અગર બંને સેમ હશે બેઝ અને અહીંયા આગળ જે લખેલું હશે એ બંને તો એનો આન્સર 1 આવશે. અગર એ બંને રેસિપ્રોકલ હોય એકબીજાના, રેસિપ્રોકલ ઇન ધ સેન્સ આવી રીતે આપેલું હોય કે log x અહીંયા હોય અને બેઝ 1/x હોય. કોઈ પણ બે નંબર એકબીજાના રેસિપ્રોકલ ક્યારે કહેવાય? જ્યારે બંનેનું પ્રોડક્ટ 1 થતું હોય ત્યારે. ઓકે, કોઈ પણ બે નંબર એકબીજાના રેસિપ્રોકલ્સ ક્યારે કહેવાશે? જ્યારે બંનેનું પ્રોડક્ટ 1 થતું હોય ત્યારે. એટલે તમારે ચેક કરી લેવાનું સિમ્પલી કે આ બંનેનું પ્રોડક્ટ અગર 1 થતું હોય then they are called reciprocal of each other. હવે જો રેસિપ્રોકલ્સ આપેલા હોય તો એનો આન્સર -1 આવશે. ઓકે, એટલે જો બંને સેમ હોય તો આન્સર 1 આવશે. બંને એકબીજાના રેસિપ્રોકલ્સ હશે તો આન્સર -1 આવશે. એન્ડ log 1 with any base is always equals to 0. but obviously આ જે બેઝ છે એના માટે કન્ડિશન ફોલો તો થશે જ, જે સ્ટાર્ટિંગમાં હતી એ. અહીંયા આગળ બેઝ માટે જે કન્ડિશન હતી એ, તો આની આ જ કન્ડિશન અહીંયા અપ્લાય થશે કે એની વેલ્યુ જે છે એ ગ્રેટર ધેન 0 થશે એન્ડ એની વેલ્યુ જે છે એ 1 નહીં થઈ શકે. એટલે બેઝ ઇઝ પોઝિટિવ એન્ડ બેઝ કેનોટ બી ઇક્વલ ટુ 1. એ તો ઓબ્વિયસલી રહેવાનું જ છે. એટલે તમને એવું આપેલું હોય કે log 1 with base 100 or whatever, log 1 with base 7 તો આન્સર 0 થઈ જશે. log 1 with base 1000 આપેલું હોય તો પણ 0 થઈ જશે. ઇન શોર્ટ log 1 ની વેલ્યુ 0 થાય with any base. ખાલી આ જે બેઝ છે એ બેઝ 0 થી મોટો હોવો જોઈએ અને 1 ના. ચલો તો ફોર એક્ઝામ્પલ આવો કોઈ સમજે log of 1070 with base 1020. તો સિમ્પલ છે, તમારે શું જોવાનું છે? અગર આ બંને સેમ હોય તો એનો આન્સર 1 થઈ જશે અને આ બંનેનું પ્રોડક્ટ અગર 1 થતું હોય તો એ બંને એકબીજાના રેસિપ્રોકલ થવાના છે. તો અહીંયા આગળ 1070 જે છે એ 1070 ને આપણે થોડુંક સિમ્પ્લિફાય કરીને લખીએ. 1070 કેન બી રિટન એઝ 1090 -20. અને આવું તમે 10th સ્ટાન્ડર્ડમાં કરતા હતા કે 90 - થીટા ઇઝ ઇક્વલ ટુ cot થીટા થઈ જશે. તો 1090 - 20 will be cot 20. એટલે આ 1070 જે છે એ cot 20 લખાય. આ રેસિપ્રોકલ ઓફ ઈચ અધર. અધરવાઇઝ આને આવી રીતે લખો તો ચાલશે, log of cot 20 અને અહીંયા આગળ 1020. આ બંને એકબીજાના રેસિપ્રોકલ છે. તો આ બંને એકબીજાના રેસિપ્રોકલ હોય, હમણાં ડિસ્કસ કર્યું કે જો બંને એકબીજાના રેસિપ્રોકલ્સ હોય તો એનો આન્સર -1 આવી જશે. એટલે અહીંયા cot 20 and 1020 are reciprocal of each other. તો જો 2 + √3 and 2 - √3 છે તો આ બંને એકબીજાના રેસિપ્રોકલ છે. કેવી રીતે ખબર પડે? તો આનો પ્રોડક્ટ કરીએ એટલે 2 - √3 * 2 + √3 એટલે a + b * a - b થઈ ગયું. તો it is a² - b². that is equal to 4 - 3 and 4 - 3 is equal to 1. ઓકે, હવે આ બંને એકબીજાના રેસિપ્રોકલ છે એવું પ્રૂવ થઈ ગયું. કેમ? કારણ કે રેસિપ્રોકલ્સ હોય તો એનો મલ્ટિપ્લિકેશન શું થાય? તો એ બંનેનું મલ્ટિપ્લિકેશન 1 થાય. એટલે અહીંયા મલ્ટિપ્લિકેશન 1 થાય છે. So that's why આ બંને એકબીજાના રેસિપ્રોકલ છે. રેસિપ્રોકલ હોય તો એનો આન્સર શું આવશે? -1 આવશે. જેમ અહીંયા પ્રીવિયસ ક્વેશ્ચનમાં આવ્યો એવી રીતે. ઓકે, 0.9 bar. 0.9 bar is equal to શું થાય? તો 0.9 bar that means 0.9999 infinite times. ઓકે, આ રિકરિંગ નંબર છે અને નોન ટર્મિનેટિંગ છે. બરોબર, એટલે 0.9 bar is equal to 0.999 એવું કહેવાય.
હવે આને ફર્સ્ટ ઓફ ઓલ રેશનલાઇઝ કરીએ આપણે અને રેશનલ ફોર્મમાં કન્વર્ટ કરીએ, એટલે p બાય q ફોર્મમાં કન્વર્ટ કરીએ અને જોઈએ શું આવે છે. તો લેટ્સ સે આની વેલ્યુ x છે, x ઇઝ ઇક્વલ ટુ 0.9999 એટસેટ્રા એટસેટ્રા. હવે જો અહીંયા આગળ જે 12 ની સાઇન છે એ એક જ ડિજિટ ઉપર હોય તો બંને સાઈડ પર 10 થી મલ્ટીપ્લાય કરવાનું. 12 ની જે સાઇન છે એ એક થી વધારે ડિજિટ પર હોય તો 100 થી મલ્ટીપ્લાય કરવાનું. ઓકે, એટલે જેટલા ડિજિટ પર હોય એટલાથી એના 10 ના પાવરથી મલ્ટીપ્લાય કરવાનું. હવે અહીંયા એક જ ડિજિટ રિપીટ થાય છે તો એક જ ડિજિટ રિપીટ થાય છે એટલે 10 થી મલ્ટીપ્લાય કરવાનું. તો 10x ઇઝ ઇક્વલ્સ ટુ 10 થી મલ્ટીપ્લાય કરું એટલે 9.999 એટસેટ્રા એટસેટ્રા. ઓકે, ચલો તો હવે આને સિમ્પ્લિફાય કરીએ તો આની જગ્યાએ તમારે જે ક્વેશ્ચનમાં આપેલું હોય એ તમે ઓલવેઝ લખી શકો. એટલે આની જગ્યાએ જો 9.9999 એટસેટ્રા છે તો આને 9 પ્લસ 0.999 એટસેટ્રા લખાય. હવે આ ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ છે, અહીંયા પણ ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ હતું, અહીંયા પણ ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ છે, એટલે ઇન શોર્ટ આ જે છે એ x જ રિપીટ થયું તમારું, એટલે અહીંયા આગળ x લખાય 0.999 જે છે એની જગ્યાએ. તો 10x is equal to 9 plus x. મારે x ની વેલ્યુ શોધવાની છે એટલે આને સિમ્પ્લિફાય કરીએ તો આ x આ સાઈડ પર આવી જાય તો 10x minus x એટલે 9x થયું. 9x is equal to 9, therefore x is equal to શું મળશે તમને? 1 મળશે. એટલે કહેવાનો મતલબ શું કે આ જે વેલ્યુ છે 0.9 is equal to 1 થવાનું છે. એટલે this is equals to finally log 1 with base 10. અને હમણાં જ જોયું આપણે પ્રોપર્ટીઝમાં કે log 1 with any base except 1, ઓકે, તો એનો આન્સર શું આવશે? 0 આવશે. એટલે log 1 with base 10 આન્સર is 0.